12 મીન સરોવરમાં માછીમારને દર્શન બોધ સંવત 1845 તર ગામમાં નિવાસ દરમિયાન આજુબાજુના 12 જેટલા સંબંધીઓના ગામોમાં જઈને ઘનશ્યામે ભૂમિ પાવન કરી હતી. તરગામથી છપૈયા તરફ એક મીન સરોવર છે. આજુબાજુ વનરાજી હતી. ઘનશ્યામ મિત્રો સાથે ત્યાં રમવા ગયા. એક માછીમાર સરોવરમાં માછલાં પકડતો હતો. જાળમાં ફસાયેલા માછલા બહાર કાઢી ટોપલામાં ભરવા લાગ્યો. પાણી વગર માછલીઓ તરફડતી મરી રહી હતી. ઘનશ્યામ આ જોઈ ન શક્યા. તેમણે માછીમારને ઉપદેશ આપતા કહ્યું, ભાઈ, આ સૃષ્ટિ ભગવાનની બનાવેલી છે. તેઓ જ બધાને જીવાડે છે. જીવ પ્રાણી માત્રમાં પરમાત્મા રહ્યા છે. આ દ્રષ્ટિએ આપણે કોઈને પણ મારી ન શકીએ. મારવું તો દૂર રહ્યું, તેને દુઃખ આપવું તે પણ પાપ છે. મનુષ્ય જેવું કર્મ કરે તેને તે કર્મને અનુરૂપ ફળ અવશ્ય ભોગવવું પડે છે. જીવોને સુખ દુઃખ આવે છે તેનું કારણ તેણે આચરેલા સાચા ખોટા કર્મો છે. સ્વર્ગ, મૃત્યુ ને પાતાળ ત્રણેય લોકમાં આ પાપ પુણ્યનું ફળ જીવો ભોગવે છે. સારું કર્મ કરે તો સ્વર્ગ મળે, ખોટું કર્મ કરે તો નરક મળે. બાવળ વાવીને કેરીની ઈચ્છા રાખે તે મૂર્ખ કહેવાય. કોઠીમાં આખી જિંદગી કોદરા ભરતો રહે, પછી ભોજન વખતે ઉપયોગમાં લેવા તેને કાઢે તો શું ઘઉં નીકળશે? તેને કોદરા જ ખાવા પડે છે. ઝેર ખાઈને કોઈ જીવતો રહ્યો હોય તેવું આપણે જોયું કે સાંભળ્યું નથી. એ જ રીતે શાસ્ત્રોમાં નિષેધ કરેલા હિંસા વગેરે પાપકર્મ કર્યા પછી તે નરકના દુઃખોથી છૂટે તે તો આકાશની ફૂલવાડી જેવું મિથ્યા છે. પાપ કરતી વખતે તરત તેનું ફળ ન પણ મળે, પરંતુ તેનું ફળ નરક નક્કી જ છે. આ રીતે ઘનશ્યામે શાસ્ત્રોના વચનોને આધારે તેને પાપ ન કરવા સમજાવ્યો. તો પણ તે પાપ પુણ્ય સ્વર્ગ નરક ખોટા છે એમ કહેવા લાગ્યો. આથી ઘનશ્યામે તેને સમાધિ કરાવી. તેમાં માછીમારને નરકના દુઃખોનો ખ્યાલ આવ્યો. જીવ હિંસા કરવાથી કેવા કષ્ટ ભોગવવા પડે છે તેનો અનુભવ તેણે જાતે કર્યો. જીવોને તેના પાપ કર્મ અનુસાર જુદા જુદા 24 કુંડમાં યમદૂતો નાખતા હતા. એ પર્વત જેવા વિકરાળ શરીરવાળા યમદૂતોને જોઈને જ માછીમારના હોશકોશ ઉડી ગયા. તેણે શું શું જોયું? કોઈ પાપી જીવનું માંસ આ યમદૂતો સાણસીથી તોડી તોડીને ખાતા હતા. કોઈ દડાની જેમ ખોપરીઓ વડે રમતા હતા. ક્યાંક તો ઉકળતા તેલમાં પાપી જીવને નાખી તળતા હતા. ક્યાંક પથ્થર પર પછાડી પછાડીને જીવોને અધમુઆ કરતા હતા. ક્યાંક તેને આગ પર શેકતા હતા. શેકાયેલા શબને જમડા મોટા દાંતથી તોડીને ચાવતા હતા. માછીમારને પણ પોતાના પાપ કર્મ અનુરૂપ માર ખાવો પડ્યો, પરંતુ તેનું પ્રારબ્ધ ભોગવવાનું બાકી હતું. તેથી બીજા જીવો કરતાં હળવો દંડ દીધો. તો પણ તેનું શરીર પૃથ્વી પર પડ્યું પડ્યું ઉછળી રહ્યું હતું. તેણે ઘનશ્યામને બચાવો બચાવો એમ બૂમો પાડી. આથી ઘનશ્યામને દયા આવી. તેને સમાધિમાંથી જગાડ્યો. તે નજરે જોયેલું વર્ણન કરવા લાગ્યો. બાળ પ્રભુના ચરણોમાં વારંવાર પ્રાર્થના કરવા લાગ્યો. હવેથી ક્યારેય પાપ નહીં કરું એવી પ્રતિજ્ઞા લઈને કરગરવા લાગ્યો. ઘનશ્યામે તેને નિર્ભય કર્યો. મરેલી માછલીઓ ટોપલામાં પડી હતી. ઘનશ્યામે તેના પર દ્રષ્ટિ કરી. તે સાથે જ બધી સચેતન થઈને ઉછળી ઉછળીને પાણીમાં ચાલી ગઈ. આ જોઈ બધા મિત્રો ચકિત થઈ ગયા. માછીમારનું જીવન બદલાઈ ગયું. તે ભક્ત થઈ ગયો. कथा कहूँ एक युग पुरुषनी संत परम हितकारिणी. कथा कहूँ एक युग पुरुषनी संत परम हितकारिणी. सांभळजो गाथा नर नारी सहुजनना सुखकारिणी.